રક્તની મંડળી હતી એટલે કાયમ હમી હોદે ભજન ગાવા જોઈ અને પરોડીએ પાછા આવે. સર એક દાડો ઋષિમા ને ગોમ માં સાપરી હતી ને ઋષિમા મળ્યા. પરુડીએ પાછા આવો તે રહો છો કે માં અમે ભજન ગાવા જો તો કે શું મળે એમ અહીંયા રહો તો કે ડોશીમાં એ તો ઓમાં આવે એની ખબર પડે. સત્સંગમાં કોઈ દાડો આયેલા ના હોય તો શું ખબર પડે આપણને? તો કે બેટા આવવું તો છે, વસાર તો કે વેલ નહી કરું છું, મારે આવવું છે આવવું છે, પણ પેલો મને ઈ કો કે મળે શું? મળે શું? એક પેલો ઉઘાડ પાડો. ઉઘાડ પાડો તો આવું કે ડોશીમાં ઈયા સંતમ તો હવા હવા લાખ ના હીરા મળે છે કે હીરા મળે? આ શબ્દો છે ને હીરા છે, હીરા છે. તમે આવશો તમને ખબર જાણવા મળશે. એટલે અમારે આ વર્ધનભાઈ દેવાને આ ગોખરું નાસેલ નતર ડોશીમાને નજર પડી ગોખરું માથે. ડોશીમાએ કીધું કે બેટા આ ગોખરું શું ભાવમાં કરાયા હતા? કે માં આ તો માલ એવા ભાવ હોય, માલ હોય એવો ભાવ, એવો ભાવ તોય કે કોતો ખરી મારે કે કડો કરાવવાનો વિચાર છે. કોતો ખરી હતા તો રોડી રોડ, પણ કડો કરાવવાનો કે મારે વિચાર છે, વિચાર છે તે ભાવનો કે તેમાં પૂછું છું. એટલે આપણે ગોટાળો ચેને હોય અમુદેણ ચેન થાય કે હિસાબમાં ગોટાળો હોય ને એને અમુદેણ થાય. એટલે ડોશીમાં તો આ કડો ઈ આજે આવી ગયું, ઘરે કોક પૈસા પડ્યા હતા અને જઈને હવે દિશા જઈને હવે હોનારામાં ડોશીમાએ કડો કરાયું. કોનું વાલ્યું? કડો કરાઈ ના તો ગોમમાં સાપરું હતું. સાપરું ડોશીમાએ હવે પહેલા તો કોથળિયું પહેરતા કે હતા રોડી રોડ પર. હવે મોસી કોથળી નાસીને એક હાથ કર્યો પર મોસો અને ગોમમાં શેરી શેરી ફરવા માંડ્યા. અરે કણે પૂછો નહી કે ડોશીમાં કડો કરાયો. ડોશી હતા રિહાળ, આ મારા પીટન કે ખબર નહીં પડતી હોય, હું આખા દાડાની ગોમમાં ફરું છું પણ મને કણે એમને કીધું કે કડો ચર કરાયો. ડોશીમાં રિહાળ હતા, સાપરું હળગાયું ગોમમાં, હળગાયો તો સાપરું અમને હળગ્યું નહીં. હવની મોર પોચા એટલે ડોશીમાં જ તોય હાથ આમ નામ કરેલો બોલ્યા કડા હારું. એટલે આ ભાઈ જાનારો હતો ને ઓલવવા, ઈએ પેલું સાપરું જઈને ને ઓલવું અને ડોશીમાં પૂછું કે માં કડોચર કરાયો? કે તારો લાડવો સોળે પેલું કીધું હોત તો કે સાપરું બળાઈ. એટલે આપણે બધા કડા માયેલા છે, હોના નું કડું તો શું ખાલે છે અને લોઢા નો કડું ચેલી જાય આપણને ખબર છે જેલ મળી.